માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે બેંક એકાઉન્ટ નંબર કઈ રીતે એન્ટર કરવા તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો અને આ વિડીયોને એક લાઈક કરશો. કમ ટુ ધ પોઈન્ટ ફ્રેન્ડ્સ, અહીં આપ સ્ક્રીન પર જુઓ છો નંબર ટાઈપ કરેલ છે 1 to 10, 1 to 11. હવે મિત્રો અહીં આગળ આપણે ન્યુમેરિક નંબર ટાઈપ કરીએ. હવે 1 થી 12 સંખ્યા ટાઈપ કરશું. 1 2 3 4 5 6 7 8 9 10 11 12. જેવું એન્ટર આપશું એટલે અહીં મિત્રો અલ્ગોરિધમ સિસ્ટમ અહીં લઈ લેશે. એક્સેલ અલ્ગોરિધમમાં 11 ફિગરથી વધારે હોય તો અલ્ગોરિધમ લઈ લે છે ફિગર. અહીં આ પ્રોબ્લેમ ઘણાને આવે છે કે અહીં અલ્ગોરિધમમાં લઈ લે છે. અહીં એકાઉન્ટ નંબર 16 આંકડાના હોય, એકાઉન્ટ નંબર બેંકના 16 આંકડા 16 ફિગરના હોય તો 16 ફિગર કઈ રીતે ટાઈપ કરવા એકાઉન્ટ નંબર? તો અહીં સિસ્ટમ મિત્રો આપને સમજાવી દઉં શું ટ્રીક છે. અહીં કીબોર્ડમાં સેમિકોલન આપેલ છે. કીબોર્ડમાં સેમિકોલનમાં અહીં ટેગ આપેલ છે. અહીં કોલન જે સિંગલ ઇન્વર્ટેડ કોમા આપેલ છે, જે ડબલ ઇન્વર્ટેડ કોમા કીબોર્ડમાં આપેલ છે. સેમિકોલનની બાજુમાં એલ જે આપેલ છે, એલની બાજુમાં સેમિકોલનની બાજુમાં સિંગલ ઇન્વર્ટેડ કોમા આપેલ છે, તે સિંગલ ઇન્વર્ટેડ કોમા ટાઈપ કરી હવે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 જે કંઈ કરવું હોય એ કરશો. જેવું એન્ટર આપશો એટલે અહીં ઓટોમેટિક અહીં ટેક્સમાં કન્વર્ટ થઈ જશે. અહીં સેન્ટર જે કંઈ આપણે યુઝ કરવું હોય મેથડ તે યુઝ કરી શકો છો, લેફ્ટ એલિમેન્ટ, રાઈટ એલિમેન્ટ. તો આ રીતે બેંક એકાઉન્ટ નંબર ટાઈપ કરી શકો છો. ફરી રિપીટ કરું છું, સેમિકોલનની બાજુમાં સિંગલ ઇન્વર્ટેડ કોમા આપેલ છે, તે સિંગલ ઇન્વર્ટેડ કોમા ટાઈપ કરી હવે જે કંઈ નંબર આપણે ટાઈપ કરવા હોય તે ટાઈપ કરી જેવું એન્ટર આપશો એટલે ઓટોમેટિક અહીં ન્યુમેરિકમાં લઈ લેશે. તો આ રીતે મિત્રો આપ બેંક એકાઉન્ટ નંબર એન્ટર કરી શકો છો. સાથે મિત્રો અમારી ચેનલ ઉપર આપને યુઝફુલ થાય તેવા ઘણા બધા વિડીયોના પ્લેલિસ્ટ અવેલેબલ છે. સરકારી ભરતીની માહિતી, વર્ડ, એક્સેલ, ટેલી, પાવર પોઈન્ટ ઘેર બેઠા શીખો તમામ વિડીયો પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમે હશે. આપને આ વિડીયો ગમે હોય તો લાઈક કરશો, શેર કરશો. નવા હો તો અમારી બંને ચેનલને આપ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. શિવસાગર ગાઈડ અને શિવસાગર સ્ટડી હિન્દી ચેનલ. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.